હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ HNS ફૂડ સેશન. આજે આપણે ખાવાની ખૂબ જ મજા પડે તેવી ફાડા લાપસી બનાવીશું. આ ફાડા લાપસી ટેસ્ટી તો છે જ, સાથે સાથે શરીર માટે પણ ખૂબ જ ગુણકારી છે. તો ચાલો આ ફાડા લાપસી બનાવવાની શરૂઆત કરીએ. ફાડા લાપસી બનાવવા માટે સૌથી પહેલાં એક કુકરમાં 1/4 કપ ઘી લઈ લેશું. જો તમને વધારે ઘીવાળી લાપસી ના ભાવતી હોય તો 1 થી 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઓછું લેવું. ઘી ગરમ થાય એટલે તેમાં ફાડા ઘઉં અથવા તો ઘઉંની કણકી ઉમેરીશું. આ ફાડા ઘઉંને દલિયા પણ કહેવાય છે. હવે તેને ઘી સાથે સરસ રીતે મિક્સ કરી લઈ ફાડા ઘઉંને સરસ રીતે શેકી લેશું. ઘણા લોકો આ ફાડા ઘઉંને શેક્યા વગર જ લાપસી બનાવતા હોય છે, પણ ફાડા ઘઉંને શેકીને જો લાપસી બનાવવામાં આવે તો તે વધારે ટેસ્ટી બને છે. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઘઉંની કણકીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને શેકીશું. ફાડા ઘઉં શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે જોઈ શકાય છે કે ફાડા ઘઉંનો કલર ચેન્જ થઈને ગોલ્ડન બ્રાઉન કલર જેવો થવા લાગ્યો છે. તો હવે તેમાં થોડા કાજુ બદામના કટકા અને થોડી કિસમિસ ઉમેરીશું. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. હવે આ ડ્રાયફ્રૂટને પણ 1.5 થી 2 મિનિટ માટે શેકી લેશું. ડ્રાયફ્રૂટ શેકાયા પછી જોઈ શકાય છે કે કિસમિસ મસ્ત રીતે ફૂલી ગઈ છે અને તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. તમે જેટલા ફાડા ઘઉં લીધા હોય તેનું 3 ગણું પાણી ઉમેરવાનું. જો ઘઉં વધારે જૂના હોય તો 3ની જગ્યાએ 4 કપ પાણી ઉમેરવું. અને હવે અહીંયા મેં અડધા કપમાં 2 થી 3 ટેબલસ્પૂન ઓછી એટલી ખાંડ લીધી છે, તે ખાંડ ઉમેરી દેશું. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો અડધો કપ ખાંડ ઉમેરી દેવી. હવે થોડો ઇલાયચીનો ભૂકો ઉમેરીને તેને સરસથી મિક્સ કરી દેશું. લાપસીમાં ઇલાયચીનો ફ્લેવર ખૂબ જ સારો લાગે છે, પણ જો તમે ઈચ્છો તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે પાણીને સરસથી ઉકળવા દેશું. પાણી ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ સ્લો કરીને કુકરનું ઢાંકણ બંધ કરી દેશું. ફૂલ ફ્લેમ ઉપર જો આપણે ગેસનું ઢાંકણ બંધ કરશું તો હાથ દાઝી જવાની બીક રહે છે, એટલે ઢાંકણ બંધ કરતી સમયે ગેસની ફ્લેમ સ્લો કરી દેવી. અને ત્યાર પછી કુકરની એક વિસલ ફૂલ ફ્લેમ ઉપર અને એક વિસલ સ્લો ફ્લેમ ઉપર કરીને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી કુકરને 10 મિનિટ માટે એમ જ રહેવા દેશું. 10 મિનિટ પછી કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે લાપસી સરસ રીતે પાકી ગઈ છે અને આપણી આ ફાડા લાપસી તૈયાર છે. લાપસી જો થોડી કાચી લાગતી હોય અને તેમાં પાણી ના હોય તો થોડું ગરમ પાણી ઉમેરીને કુકરનું ઢાંકણ બંધ કરીને 2 થી 5 મિનિટ માટે ફરીથી કૂક કરી લેવી. હવે આ લાપસીને સર્વિંગ પ્લેટમાં લઈને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તમે પણ મારી રેસીપીથી ફાડા લાપસી એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.